भारत की मुलाकात श्रीलंका राष्ट्रपति रानिल विक्रमसिंघे वडाप्रधान मोदी साथ बातचीत करी। श्रीलंका प्रतिनिधिमंडल और भारत प्रतिनिधिमंडले हिंद महासागर में चीननी वधती गतिविधि उपरांत श्रीलंका ने आर्थिक मदद बाबते चर्चा करी। भारत तरफ विदेश मंत्रालय प्रवक्ता अर्दिम बागची जणाव्युं कि श्रीलंका भारत माटे खूब महत्वनो पाड़ोशी देश छे। इन्फोसिस सहित अन्य आईटी कंपनियों नबड़ा परिणामों कारण भारतीय शेयर बजार में सतत तेजी की ब्रेक लागी गई। सप्ताह ना छेल्ला ट्रेडिंग दिवसे बजार मोटा घटाड़ा साथ बंद थयो तो कारोबार में एफएमसीजी शेरों में पण घटाड़ो जोवा मळ्यो। बैंकिंग और ऑटो सेक्टर नो सपोर्ट न हतो तो मार्केट में हजू पण मोटो घटाड़ो जोवा मळ्यो होत। ट्रेडिंग ना अंते बीएससी सेंसेक्स 887 साथे 540.16 बिलियन डॉलर थई गई। गोल्ड रिजर्व 1.13 बिलियन डॉलर ना उछाड़ा साथे 45.19 बिलियन डॉलर थई गयु। आरबीआई अनुसार आईएमएफ पासे अनामत 158 मिलियन डॉलर वधीने 5.17 बिलियन डॉलर थई गयु छे। हिमाचल प्रदेश में 22 जुलाई ना रोज प्रदेश ना अलग अलग क्षेत्र में भारी वरसाद पड़वानी संभावना व्यक्त कराई। हवामान विभागे वरसाद की स्थिति ने ध्यान में राखी ऑरेंज एलर्ट पर जाहिर कर्यू। आ साथ ज प्रदेश में 23 जुलाई सुधी येलो एलर्ट जाहिर कर राज्य चंबा कांगड़ा शिमला कुल्लू मंडी बिलासपुर सोलन और सिरमौर जिला में छूटाछवाया स्थलों पर भारी वरसाद की शक्यता है। जयरे ऊना हमीरपुर लाहौल स्पीति किन्नौर जिला में भारे वरसाद पड़ सके। हवामान विभाग प्रमाण पालनपुर में सौथी वधु 147 मिलीमीटर, धर्मशाला में 50 मिलीमीटर, मनाली में 34 मिलीमीटर, डलहौसी में 27 मिलीमीटर वरसाद नोंधायो। हिमाचल प्रदेश स्टेट इमरजेंसी रिस्पोन्स सेंटर प्रमाण प्रदेश में 24 जूने चौमा की शुरूआत थी त्यार भूस्खलनपुर और मार्ग अकस्मात जी वरसाद संबंधित घटनाओं में कुल 138 लोगों मौत थे। पूर संबंधित घटनाओं कारण राज्य में कुल 4,500 करोड़ रूपया नुकसान थे। छेल्ला घणा दिवसोथी जम्मू काश्मीरना घणा विस्तारों में भारे वरसाद पड़ी रह्यो छे त्यारे रामबन में वरसादना कारणे पहाड़ी विस्तारों में भूस्खलननी घटना बनी। भूस्खलनना कारणे जम्मू श्रीनगर नेशनल हाईवे बंद कर देवामां आव्यो। सतत वरसादना कारणे तमाम नदियोंमां घोड़ापूर आव्या तो आंगे रामबनना पोलीस अधीक्षक द्वारा जणाववामां आव्युं हतुं के सतत वरसादना कारणे रामबनमां श्रीनगर जम्मू नेशनल हाईवे पर भूस्खलन थयुं जेना कारणे रस्तो बंद करी देवामां आव्यो। हाल काटमाळ हटाने कामगीरी चाली रही छे। वधुमां तेमणे कह्युं के हाईवे टूंक समयमां कार्यरत करवामां आवशे। महाराष्ट्र अनेक जिल्लाओमां भारे वरसादना पगले ऑरेंज एलर्ट आपवामां आव्युं। विदर्भमां आजे भारे वरसादनी चेतवणी जारी करवामां आवी। आईएमडी अनुसार महाराष्ट्रनी साथे ओडिशा उत्तराखंड कोंकण अने गोवामां बे दिवस सुधी भारे वरसादनी संभावना छे। बीजी तरफ राजधानी दिल्ली में लोगों ने घणा दिवसों सुधी गर्मी थी राहत नहीं मळे। भारत ना मोटा भागना राज्यों में चोमासा नो भारे वरसाद थई रह्यो छे। घणी जग्याए वरसाद पायमाली जेवो वरसी रह्यो छे तेणे महाराष्ट्र गुजरात अने आसामना घणा विस्तारों में तबाही मचावी छे। महाराष्ट्रना रायगढ़ जिल्ला में एक गाम में भूस्खलनना कारण लगभग 40 घर काटमाळ नीचे दटाई गया ज्यारे 100 वधु लोको लापता था। महाराष्ट्र में भारे वरसाद यथावत रह्यो हतो त्यारे कुल 22 मृतदेह मळी आव्या होवानुं सत्तावार निवेदन महाराष्ट्र रायगढ़ खाते एनडीआरएफनी 5मी बटालियनना कमांडेंट आप्युं हतुं। उल्लेखनीय छे के भारे वरसाद अने ओछी विजिबिलिटीना कारणे कामगीरी स्थगित करी देवामां आवी। बुधवारे मोड़ी रात्रे भूस्खलन थता 30 वधु परिवारों फसाया होवानी आशंका वच्चे एनडीआरएफनी टीम द्वारा मृतदेहोने बहार काढवानी कामगीरी करवामां आवी हती। हिमाचल प्रदेश में पूरना कारणे थयेली भारे ताराजीना कारणे हिमाचलना राज्यपाल शिव प्रताप शुक्ल केन्द्रीय गृहमंत्री अमित शाहने मळ्या हता अने हिमाचल प्रदेश विशे जाणकारी आपी। तेमणे जणाव्युं के हिमाचल प्रदेश में खूब मोटुं नुकसान थयुं छे। आ एक कुदरती आफत छे। मैं देशना गृहमंत्री साथे हिमाचल प्रदेश पर आवी पड़ेली आफतने बाबते वात करी। केन्द्रीय टीम हिमाचल प्रदेश में वधु विश्लेषण माटे आवशे अने हिमाचल प्रदेश ने वधु सहाय पूरी पाडशे। हिमाचल एक पहाड़ी प्रदेश छे। गृहमंत्री बे भाग में सहाय आपवानी वात करी छे। इस समय नुकसान बहुत हुआ है, प्राकृतिक तांडव हुआ है, तो इस नाते वहाँ जो नुकसान हुआ है उस नुकसान के संदर्भ में मैंने माननीय गृहमंत्री जी से वार्ता किया है और नुकसान का
जितना संभव था उतना आकलन देने का काम किया है। वैसे सेंट्रल टीम गई है, सेंट्रल टीम जो आकलन कर करके आएगी उसके बाद जो अन्य सहायता है, निश्चित रूप से मैंने भारत सरकार से माननीय गृहमंत्री जी से ये कहा कि हिमाचल को दिया जाए। गुजरात राज्य माटे हवामान विभागे भारेथी अति भारे वरसाद पड़वानी शक्यता साथे रेड एलर्ट बहार पाड्यु। 21मी तारीखे बहार पाड़वामां आवेला रेड एलर्टमां 22 जुलाईने जोखमी गणवामां आवी। गुजरात उपर उपरांत मुंबई, पालघर, रायगढ़ जेवा विस्तारोमां पण रेड एलर्ट बहार पाड्यु छे। आ दिवसे लगभग 204 मिलीमीटरथी वधारे वरसाद पड़वानी आगाही हवामान विभागे करी, जेना कारणे गुजरात राज्यमां पूर जेवी स्थिति आवी शके छे। हवामान विभागे वधु पाणी भराई रहेता હોય તેવા વિસ્તારોમાં ન જવા માટે ચેતવણી આપી। આ ઉપરાંત તૂટેલી ઇમારતો અથવા ખરાબ થઈ ગયેલા બાંધકામથી પણ દૂર રહેવાની સૂચના હવામાન વિભાગે આપી છે। વારાણસી કોર્ટે જ્ઞાનવ્યાપી સર્વેની તરફેણમાં ચુકાદો આપ્યો। કોર્ટે એએસઆઈને સર્વેને મંજૂરી આપી। વિવાદિત ભાગ સિવાય સમગ્ર કેમ્પસમાં એએસઆઈ સર્વેને મંજૂરી આપવામાં આવી। જ્ઞાનવ્યાપી મસ્જિદ કેસમાં હિન્દુ પક્ષનું પ્રતિનિધિત્વ કરતા એડવોકેટ વિષ્ણુ શંકર જૈને કહ્યું કે કોર્ટે એએસઆઈ સર્વે કરવાનો આદેશ આપ્યો છે। કોર્ટે વિવાદિત ભાગ સિવાય સમગ્ર કેમ્પસનો સર્વે કરવાની પરવાનગી આપી। મુસ્લિમ પક્ષે સર્વેનો વિરોધ કર્યો, પરંતુ કોર્ટે તમામ દલીલો સાંભળ્યા બાદ સર્વેની મંજૂરી આપી દીધી। જ્ઞાનવ્યાપી કેસમાં અત્યાર સુધીમાં શું થયું તેના પર નજર કરીએ તો 1991માં વારાણસી કોર્ટમાં પહેલો કેસ દાખલ થયો। ત્યારબાદ પિટિશનમાં જ્ઞાનવ્યાપી કેમ્પસમાં પૂજા માટે પરવાનગી આપવામાં આવી। 1991 પછી સરકારે પ્લેસ ઓફ વર્શિપ એક્ટ ઘડ્યો। 1993માં અલ્હાબાદ હાઈકોર્ટે સ્ટેનો આદેશ આપ્યો। 2019માં વારાણસી કોર્ટમાં જ્ઞાનવ્યાપી મામલે સુનાવણી થઈ। 2021માં વારાણસી કોર્ટે સર્વેક્ષણ માટે મંજૂરી આપી। 21 જુલાઈ 2023ના રોજ જ્ઞાનવ્યાપી કેસમાં વૈજ્ઞાનિક સર્વેની મંજૂરી આપવામાં આવી છે। साहब ने कहा कि एलआईयू के जो मानवीय अभी विश्व हिंदू जो जैसे विश्व शंकर जाएंगी जिन कारणों को लेकर के पूरा का पूरा खेल दिए थे उनको पूरी तरह अनुमति प्रदान करते हुए माननीय डॉक्टर विश्वेश जी ने अनुमति प्रदान किया। हम उनका हार्दिक बधाई समझते हैं। अब इसके अनुमति प्रदान इसको है टीम बनाई जाएगी जो सर्वे की टीम हो गई एसआई के माध्यम से और टीम बनाई जाएगी। टीम के माध्यम से पुनः जो है एएसआई की टीम हम लोग सहयोग करेंगे। वेस्टर्न वॉल के पीछे जो खाली जगह है वहाँ पे सर्वे किया जाएगा। नीचे जो खंबे हैं, पिलर्स हैं, व्यास जी का तहखाना है, जो जगह आर्टिफिशियल वॉल से बंद है उन सारी जगहों पे सर्वे करके कोर्ट के सामने रिपोर्ट सबमिट। ભારતીય ઓલિમ્પિક સંઘે ફરીકવાર કુસ્તી મહાસંઘની ચૂંટણી તારીખમાં ફેરફાર કર્યો। હવે 12 ઓગસ્ટે ચૂંટણી યોજવાનો નિર્ણય કરવામાં આવ્યો। અગાઉ ડબલ્યુએફઆઈની ચૂંટણી 11 જુલાઈ યોજવાની હતી, પરંતુ આસામ કુસ્તી સંઘની ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેવાનો અધિકાર માંગતી અરજી બાદ ગુવાહાટી કોર્ટે ચૂંટણી પર સ્ટે લગાવી દીધો। આસામ કુસ્તી સંઘે મતદાન અધિકારો સાથે ડબલ્યુએફઆઈના સહયોગી સભ્ય બનવા માટે હકદાર હોવાનો દાવો કર્યો। આ મામલે કાર્યકારી સમિતિએ ભલામણ કરી હોવા છતાં ડબલ્યુએફઆઈએ આસામ કુસ્તી સંઘને માન્યતા આપવાનો 15 નવેમ્બર 2014ના રોજ ઇનકાર કર્યો। ત્યારબાદ રમતગમત મંત્રાલય સસ્પેન્ડ કરે તે પહેલા ડબલ્યુએફઆઈએ ચૂંટણી માટે 7મીની તારીખ નક્કી કરી હતી। રમતગમત મંત્રાલય ડબલ્યુએફઆઈ પ્રમુખ બ્રિજભૂષણ ચરણસિંહ દ્વારા મહિલા કુસ્તીબાજોના જાતીય સતામણીના આરોપોની તપાસ કરવા માટે એક મોનિટરિંગ કમિટીની નિમણૂક કરવાનો નિર્ણય કર્યો। ઉપરાંત ડબલ્યુએફઆઈએ તેની તમામ વર્તમાન પ્રવૃત્તિઓ તાત્કાલિક અસરથી સ્થગિત કરવાનો આદેશ આપ્યો હતો। કર્ણાટક વિધાનસભામાં દિવસ હંગામેદાર રહ્યો અને ભાજપના 15 ધારાસભ્યોને પ્રશ્ન પૂછવા બાબતે વિધાનસભાના અધ્યક્ષે સસ્પેન્ડ કરી દીધા। આ મામલે ભાજપના સાંસદ તેજસ્વી સૂર્યાએ કોંગ્રેસ પર આક્ષેપ મૂક્યો કે કોંગ્રેસ લોકશાહીને દબાવવાનો પ્રયાસ કરી રહી છે। અધ્યક્ષે જે રીતે 15 ધારાસભ્યોને સસ્પેન્ડ કર્યા તે ગેરબંધારણીય અને લોકશાહીની વિરુદ્ધ છે। તમામ વિરોધ પક્ષના ધારાસભ્યો ગંભીર મુદ્દે અવાજ ઉઠાવતા હતા। જ્યારે વિપક્ષી દળોની બેંગાલુરુમાં એક બેઠક હતી ત્યારે કર્ણાટકની કોંગ્રેસ સરકારે 50 આઈએએસ અધિકારીઓને વ્યવસ્થા ગોઠવવાના કામે લગાવી દીધા હતા। આ નિયમોની વિરુદ્ધ છે। અમે આ મુદ્દો વિધાનસભામાં ઉઠાવ્યો અને સરકારને સવાલો પૂછ્યા, તેના બદલામાં સરકારે 15થી વધુ ધારાસભ્યોને સસ્પેન્ડ કરી દીધા। કોંગ્રેસ પાર્ટી ચર્ચામાં માનતી નથી, ભલે તે સંસદ હોય કે વિધાનસભા। દેખીએ, જબ જબ કોંગ્રેસ સત્તા મે આતી હૈ લોકતંત્ર કો દબાને કે લિયે હર પ્રકાર પ્રયાસ વો કરતી હૈ। કર્ણાટકા મે
15 से अधिक एमएलए का सस्पेंशन स्पीकर ने जो किया ये असंवैधानिक भी है और लोकतंत्र के खिलाफ भी है। ऑपोजिशन के सभी एमएलए लोकतांत्रिक रूप से एक बहुत गंभीर इश्यू को उठा रहे थे। સંસદના ચોમાસુ સત્ર દરમિયાન મણિપુર હિંસા અને રાજ્યમાં બે મહિલાઓની નગ્ન પરેડના સંબંધમાં બંને ગૃહોમાં સતત બીજા દિવસે હંગામો જોવા મળ્યો। આ કારણોસર રાજ્યસભાની કાર્યવાહી શરૂ થયાના થોડા સમય પછી તેને બપોરે 8 વાગ્યા સુધી સ્થગિત કરી દેવામાં આવી। આ પછી તેને સોમવારે 24 જુલાઈ સવારે 11 વાગ્યા સુધી સ્થગિત કરી દેવામાં આવી હતી। તે જ સમયે લોકસભાની કાર્યવાહી પણ સોમવારે સવારે 11 વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી। આ અંગે વિપક્ષ અને કેન્દ્ર સરકાર એકબીજા પર પ્રહારો કરી રહ્યા છે। એક તરફ વિપક્ષ મણિપુર મુદ્દે ગૃહની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિવેદન પર અડગ છે, તો બીજી તરફ સરકાર કહી રહી છે કે વિપક્ષ ગૃહનું કામકાજ કરવામાં સાથ નથી આપી રહ્યું। રાહુલ ગાંધી પર લાગેલા માનહાનિ કેસમાં પૂર્વ કાયદામંત્રી અને સર્વોચ્ચ અદાલત વરિષ્ઠ વકીલ અશ્વિની કુમારે જણાવ્યું કે સર્વોચ્ચ અદાલતે અરજી સ્વીકારી છે અને તેમણે ટૂંકા ગાળામાં નોટિસ મોકલી છે। મને કોઈ શંકા નથી કે સુપ્રીમ કોર્ટ આ મામલે સંપૂર્ણ ધ્યાન આપશે। મને લાગે છે કે કેટલીક રાહતો મળી શકે છે। મારું માનવું છે કે સમગ્ર દેશને લાગે છે કે રાહુલ ગાંધીને વધુ પડતી સજા થઈ છે। રાહુલ ગાંધીને ન્યાય નથી મળ્યો। મને આશા છે કે ન્યાય મળશે ત્યારે બધું સાબિત થઈ જશે। Court has taken cognizance of the petition and they have issued a notice returnable in a short time. I have no doubt that this being a serious matter would receive the highest court's fullest consideration. As a lawyer with some experience at the bar, I believe that weighty issues arise for consideration. I have a gut feeling, although I do not want to comment on what the Supreme Court would do, that some relief could be expected. મુંબઈમાં વિપક્ષી ઇન્ડિયા ગઠબંધન બેઠક 15 ઓગસ્ટના રોજ યોજાઈ શકે છે। ગઠબંધનના એક નેતાએ આ જાણકારી આપી। મુંબઈની બેઠકમાં 11 સભ્યોની સંકલન સમિતિને આખરી ઓપ આપવામાં આવશે તેવી ક્ષણિક સરકાર સામે નિશાન સાધવાના કારણે રાજસ્થાનનું રાજકારણ ગરમાયું। રાજસ્થાનના સીએમ અશોક ગેહલોતે મોટો નિર્ણય લેતા રાજેન્દ્ર ગુડાને મંત્રીપદેથી હટાવી દીધા। સચ્ચાઈ એ કે હમ મહિલાઓ કી સુરક્ષા મેં અસફલ હો ગયે और ये राजस्थान में जिस तरीके से अत्याचार बढ़े हैं महिलाओं के ऊपर, मणिपुर के बजाय हमें अपने गिरेबान में झांकना है। ભાજપના પ્રવક્તા શહેજાદ પુનાવાલાએ રાજસ્થાન સરકાર પર આકરા પ્રહાર કરતા જણાવ્યું કે પ્રદેશના મંત્રી ગ્રામીણ વિકાસ મંત્રી રાજેન્દ્ર ગુડાએ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ વિશે રાજ્ય સરકાર પર સવાલ ઉઠાવતા અશોક ગેહલોતે તેમને મંત્રી પદ પરથી હટાવી દીધા। રાજસ્થાનમાં મહિલા ઉત્પીડનના ઘણા મામલા સામે આવ્યા છે। જોધપુરથી કારોલી સુધી બનતી ગુનાહિત ઘટનાઓનો પર્દાફાશ કરતા મંત્રી સામે કોંગ્રેસે આ કાર્યવાહી કરી છે। રાજસ્થાન કોંગ્રેસી મહિલા ધારાસભ્ય દિવ્યા બધરેણાએ જણાવ્યું કે પ્રદેશમાં તેઓ પોતાને અસુરક્ષિત અનુભવે છે। તેમના પર પણ ઘણીવાર હુમલા થઈ ચૂક્યા છે। આ કાર્યવાહી કોંગ્રેસમાં વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા વિશે સવાલ ઉભા કરે છે। જી ને રાજેન્દ્ર ગુડા કા ઇસલિયે ઇસ્તીફા લિયા ક્યુંકે ઉન્હોને મહિલાઓ કી ક્યા સ્થિતિ હૈ રાજસ્થાન મેં, કિસ પ્રકાર સે રાજસ્થાન મહિલા ઉત્પીડન મેં નંબર 1 હો ચુકા હૈ, કિસ પ્રકાર સે કરૌલી સે લેકર જોધપુર કી ઘટના તક हाय दिन घटनाएं होती रहती है, उसका पर्दाफाश किया और वो एक लौते नहीं है। इसके अलावा आपने देखा होगा कि दिव्या मदेरणा जो कि कांग्रेस की विधायक है, उन्होंने भी कहा कि मैं स्वयं असुरक्षित महसूस करती हूं, मुझ पर हमले हो जाते हैं, पुलिस मेरा साथ नहीं देती, तो बाकी महिलाओं का क्या। ભૂપેશ બઘેલે જણાવ્યું કે છત્તીસગઢ નાનું રાજ્ય હોવા છતાં સૌથી વધુ ઈડી આઈટીના દરોડા પાડવામાં આવે છે। રાજ્યમાં અમારા ધારાસભ્યોની સંખ્યા 71 છે, એટલે મહારાષ્ટ્ર મધ્યપ્રદેશમાં સરકાર પાડી શકાશે નહીં। કેન્દ્ર સરકાર છત્તીસગઢની ખાણ તેમના મંત્રીને મિત્રને આપવા માંગે છે અને પ્રદેશની સરકાર વચ્ચે આવતી હોવાથી દરોડા પાડવામાં આવે છે। છત્તીસગઢ વિધાનસભામાં લાવવામાં આવેલા અવિશ્વાસ પ્રસ્તાવ વિશે વાત કરતા બઘેલે જણાવ્યું કે લોકશાહીમાં વિપક્ષી દળોને સદનમાં અવિશ્વાસ પ્રસ્તાવ લાવવાનો અધિકાર છે, જ્યારે આ સમયગાળા દરમિયાન સરકારોને તેમના દ્વારા કરવામાં આવેલી કામગીરી રજૂ કરવાની તક મળે છે। વિપક્ષે રાજ્ય સરકાર પર અલગ અલગ મુદ્દા સંબંધિત કુલ 109 આરોપ લગાવ્યા છે, પરંતુ એ બાબતના તથ્યો રજૂ કર્યા નથી।
आखिर छोटा राज्य है और सबसे ज्यादा छापा यदि कहीं पड़ा है तो उसका कारण यही है कि भाई संख्या बल तो हमारे 71 है। जिस प्रकार से महाराष्ट्र में, मध्य प्रदेश में या दूसरे राज्य में तोड़ने का प्रयास किए, यहाँ तोड़ नहीं सके, लेकिन फिर लगातार जो छापे डल रहे हैं और अभी भी है, उसका कारण मुझे जो समझ आ रहा है वो यही है कि जो उनके मित्र हैं उसको छत्तीसगढ़ के खदानों पर निगाह है, चाहे कोयला कहो चाहे लोहा कहो। વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લગભગ 70,000 યુવાનોને વિડીયો કોન્ફરન્સ દ્વારા નિમણૂકપત્રોનું વિતરણ કરશે। દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુવાનોને સંબોધિત કરશે। દેશભરમાં 44 સ્થળોએ આ જોબ ફેરનું આયોજન કરવામાં આવશે। આ ભારતીય કેન્દ્ર સરકારના વિભાગો તેમજ રાજ્ય સરકારો અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં કરવામાં આવી રહ્યું છે। દેશભરમાંથી પસંદ કરાયેલા યુવાનોને વિવિધ પદો પર નિયુક્ત કરવામાં આવશે। પીએમઓ દ્વારા જેનાથી અન્યને અસુવિધા થાય અથવા ન્યાયતંત્રની જાહેર ટીકા થાય। તિહાડ જેલમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા યાસીન મલિકને સુનાવણી માટે સુપ્રીમ કોર્ટમાં લાવવામાં આવ્યો। જે મુદ્દે ભારતના સોલિસિટર જનરલ તુષાર મહેતા યાસીન મલિકની સુરક્ષા પર સવાલ ઉઠાવતા કેન્દ્રીય ગૃહ સચિવ અજય ભલ્લાલને પત્ર લખ્યો હતો। તેમાં તેમણે લખ્યું કે યાસીન મલિકની સુરક્ષામાં ગંભીર ખામી છે। આતંકવાદી અને અલગાવવાદીમાં પૃષ્ઠભૂમિ ધરાવતો વ્યક્તિ કે જે માત્ર આતંકવાદી પૃષ્ઠ પ્રવૃત્તિઓને ભંડોળ પૂરું પાડવા માટે દોષિત નથી પરંતુ પાકિસ્તાની આતંકવાદી સંગઠનો સાથે પણ સંબંધ ધરાવે છે, તો જો કોઈ અપ્રિય ઘટના બને તો સુપ્રીમ કોર્ટની સુરક્ષા પણ જોખમમાં મુકાઈ જશે। વધુમાં તેમણે લખ્યું કે ધ્યાનમાં રાખીને જ્યાં સુધી સીઆરપીસીની કલમ 268 હેઠળ જારી કરવામાં આવેલ આદેશ અમલમાં ન હોય ત્યાં સુધી જેલ સત્તાવાળાઓ પાસે તેને જેલ પરિસરમાંથી બહાર લાવવાની કોઈ સત્તા નથી હોતી અને તેની પાસે આવું કરવાનું કોઈ કારણ નથી હોતું। પોતાના પબજી પ્રેમી માટે પાકિસ્તાનથી ભારત ભાગી આવેલી સીમા હૈદરની કહાની હજુ પણ ઉકેલાયેલી નથી, જેમાં નવા ખુલાસા દરરોજ થઈ રહ્યા છે। પબજી ગેમમાં સુપનીપુરા યુવક સાથે પ્રેમના કારણે ગેરકાયદેસર રીતે આવેલી સીમા હૈદરના મામલામાં એટીએસ અને પોલીસ દ્વારા સીમાના ફોનના ફોરેન્સિક રિપોર્ટની રાહ જોવાઈ રહી છે। એક મીડિયા રિપોર્ટ અનુસાર એટીએસ દ્વારા સીમાને પાકિસ્તાન મોકલવાની રજૂઆત કરવામાં આવી, જો કે એટીએસ દ્વારા 18 કલાક સુધી સીમાની પૂછપરછ કરવામાં આવી। ઉલ્લેખનીય છે કે સીમાને આઈએસઆઈએસની એજન્ટ માનવામાં આવી રહી છે। બોલિવૂડ અભિનેતા વિવેક ઓબેરોય સાથે 3 લોકોએ કથિત રીતે રૂપિયા 1.55 કરોડની છેતરપિંડી કરી, તો આ અંગે ઓબેરોયના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા અંધેરી પૂર્વના પોલીસ સ્ટેશનમાં 3 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં મામલો પ્રકાશમાં આવ્યો હતો। આ મામલે એક અધિકારીએ જણાવ્યું કે અભિનેતાએ એક પ્રોજેક્ટમાં રૂપિયા 1.55 કરોડનું રોકાણ કર્યું, પરંતુ આરોપીએ રોકાણ કરેલી રકમનો ઉપયોગ પોતાના માટે કર્યો હતો। અધિકારીએ કહ્યું રેડ કરે છે આ તમામ વિદ્યાર્થીઓ 11 મે થી 14 મે યોજાયેલા રાષ્ટ્રીય ટેકનોલોજી સપ્તાહમાં પણ ભાગ લીધો હતો। મણિપુર હિંસા મુદ્દે કોંગ્રેસ સહિતના વિપક્ષી દળોએ શુક્રવારે લોકસભામાં ભારે હોબાળો મચાવતા બંને ગૃહની કાર્યવાહી આગળ વધી શકી ન હતી। ભારે સૂત્રોચ્ચાર વચ્ચે કામગીરી આગળ ન વધી શકતા રાજ્યસભાની કાર્યવાહી સ્થગિત કરી દેવામાં આવી। મહત્વનું છે કે લોકસભાની કાર્યવાહી સોમવાર સુધી સ્થગિત કરવામાં આવી। આ બધા વચ્ચે લોક જનશક્તિ પાર્ટીના નેતા ચિરાગ પાસવાને જણાવ્યું કે વિપક્ષ કોઈપણ મુદ્દે ચર્ચા કરવા દેતી નથી, કોઈપણ મુદ્દાની ચર્ચા થશે તો તેનું નિરાકરણ આવશે। चर्चा नहीं करेंगे ये दर्शाता है ना भाई कि सिर्फ हंगामा ही आपको खड़ा करना है। आप लोग हल चाहते ही नहीं है, आप लोग बोर्ड ले आते हैं, तख्ती ले आते हैं, आप कीजिए ना चर्चा। आप भी तो अपनी बातों को स्पीकर के पास जाके चिल्ला चिल्ला के बोल ही रहे ना, तो जैसे इस पे चर्चा शुरू होती है आप आज चाहेंगे आज चर्चा शुरू हो जाएगी, उसमें आप अपनी तमाम बातों को रखिए, आरोप प्रत्यारोप जो आपको करने हैं। बट आपका और हमारा दोनों का लक्ष्य कॉमन है भाई, सत्ता पक्ष भी मैटर को रिजोल्व करना चाहता है, वो भी चाहता है कि दोषियों पे कड़ी से कड़ी कार्रवाई हो, और आप लोग भी वही मांग कर रहे हैं। પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી સુરક્ષામાં અચૂક થઈ હોવાની માહિતી સામે આવ્યા। બનાવમાં આરોપીની કોલકાતા પોલીસે ધરપકડ કરી લીધી। આરોપીની ઓળખ શેખ નૂર આલમ તરીકે થઈ છે। આ શખ્સ સીએમ આવાસમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યો છે, એટલું જ નહીં આરોપી પાસેથી ચાકુ અને હથિયાર પણ મળી આવ્યા। નોંધનીય છે કે શુક્રવારે મમતા બેનર્જી કોલકાતામાં શહીદ દિવસની રેલી દરમિયાન શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યા હતા, તે દરમિયાન તેમના પર હુમલો કરવાનો પ્લાન કર્યો હોવાનું સામે આવ્યું। આરોપી પાસેથી વિવિધ એજન્સીઓના આઈડી કાર્ડ પણ મળી આવ્યા। હાલ તો પોલીસે આ શખ્સની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે।
मुकेश अंबाणी रिलायंस इंडस्ट्रीजे जून क्वार्टर परिणामों जाहिर कराया तेनी टेलिकॉम शाखा रिलायंस जियो इन्फोकॉम नफो वार्षिक धोरण वध्यो छे। प्रथम क्वार्टर में जियो इन्फोकॉम नो नफो 12.2% वध्यो छे। नवा ग्राहकों की संख्या में वधारो थवाना कारणे कंपनी नफा में वधारो थयो। सब्सक्राइबर्स द्वारा भारत की सौथी मोटी टेलिकॉम कंपनी जियोए जणावी के तेनो चोखो नफो एप्रिल जून में वधीने 4,863 करोड़ थयो, जे एक ज वर्ष अगाउ 4,335 करोड़ हतो। कंपनी की ऑपरेशनल आवक 9.9% वधी रूपया 24,042 करोड़ थी गई, जयरे एक वर्ष अगाउना समयगाड़ा में आ आंकड़ो 21,873 करोड़ हतो। जून क्वार्टर में रिलायंस इंडस्ट्रीज चोखो नफो 10.8% घटी 16,011 करोड़ थयो। गत वर्षे समान समयगाड़ा में रिलायंस इंडस्ट्रीज नफो 17,955 करोड़ हतो। आवक में घटाड़ो मुख्यत्वे क्रूड ऑइल भाव में तीव्र घटाड़ो और डाउनस्ट्रीम उत्पादनों की ओछी वसूलात कारण थयो हतो। क्वार्टर दरमियान कंपनी की आवक 2.07 लाख करोड़ रही है। एक वर्ष अगाउ समान क्वार्टर में कंपनी की आवक 2.19 लाख करोड़ थी। जून क्वार्टर दरमियान कंपनी मार्जिन में सुधारो थयो छे। टीम इंडिया स्टार बेट्समैन विराट कोहली वेस्ट इंडीज विरुद्ध पोर्ट ऑफ स्पेन टेस्ट मैच में सदी फटकारी। कोहली मैच बीजा दिवसे शेनन ग्रेबलियन बॉल पर यू चौगो फटकारी ने पोतानी सदी पूरी करी। कोहली 180 बॉल में 10 चौगा की मदद थी पोतानी सदी पूरी करी। कोहली की टेस्ट कारकिर्दी की आ 29मी सदी थी। आ सदी साथ विराट कोहली ने आंतरराष्ट्रीय सदी की संख्या हवे 76 पर पहुंची गई है। विराट कोहली लांबा समय बाद विदेशी धरती पर टेस्ट सदी फटकारी। अगाउ 16 डिसेम्बर 2018 रोज ऑस्ट्रेलिया पर्थ में विदेशी धरती पर टेस्ट सदी पूरी करी थी। हवे 1,677 दिवस 31 इनिंग्स बाद विदेशी धरती पर टेस्ट सदी फटकारी। वेस्टइंडीज सामे कोहली आ त्रीजी टेस्ट सदी थी। अगाउ नॉर्थ साउंड में 200 रन और राजकोट टेस्ट में 139 रन साथ सदी फटकारी थी। विराट कोहली की कारकिर्दी ने आ 500मी आंतरराष्ट्रीय मैच है, जेना शानदार इनिंग रमीने यादगार बनावी है।